હેલો ફ્રેન્ડ્સ, આપણે યુનિટ નંબર 4 ધ એડજસ્ટમેન્ટ જોઈએ છીએ, જેમાં કાલે આપણે જોયું હતું કે નાના છે એ હવે વધારે પ્રમાણમાં નાનીનું જીવન જીવે છે. વધારે પ્રમાણમાં એટલે કહું છું કે એ પોતાને હવે ભૂલવા લાગ્યા છે અને હવે એ જાણે કે નાની બની ગયા છે. એના અનુસંધાને કાલે આપણે જોયેલું હતું કે લેખક એમ કહે છે કે મારા એક મિત્ર છે ડૉક્ટર કામલે, કે જે મનોવૈજ્ઞાનિક છે, મનોચિકિત્સક છે, એને હું લઈ આવ્યો હતો. એણે મારા નાના સાથે ઘણી વાતો કરી, પણ જ્યારે એની સાથે વાતો કરતા ત્યારે એ સામાન્ય વાત કરતા, જાણે કે નાના હોય એવી જ રીતે વાત કરતા. એટલે એણે ઘણા પ્રશ્નો પૂછ્યા કે, પણ એના જવાબમાં નાના છે એ એવો આન્સર આપતા કે હું એને પૂછી જોઈશ. કોને પૂછી જોઈશ? તો કે મારી વાઈફને, એટલે કે નાનીને પૂછી જોઈશ જ્યારે એ આવશે ત્યારે. ડૉક્ટર કામલે શોર્ટ બેક, હવે જ્યારે આપણે છેલ્લો પેરેગ્રાફ પૂરો કર્યો ત્યારે એવું નાના છેલ્લે એવું બોલે છે કે હું એને પૂછી જોઈશ. આઈ વિલ આસ્ક હર વેન શી કમ્સ, જ્યારે એ આવશે ત્યારે હું એને પૂછી જોઈશ. ડૉક્ટર કામલે શોર્ટ બેક, ડૉક્ટર કામલે છે એ ફરીથી એને સામો પ્રશ્ન પૂછે છે, વેર હેઝ શી ગોન, ક્યાં ગઈ છે એ? ધ એન્ડ્સ ઓફ હિઝ લિપ્સ કર્લ્ડ અપ અ લિટલ ઇન અ સ્માઇલ. એન્ડ્સ ઓફ હિઝ લિપ્સ કર્લ્ડ અપ, કર્લ્ડ અપ એટલે વંકાઈ જવું, વળી જવું. એના હોઠ છે એ વળી ગયા. કેમાં વળી ગયા? તો કે સ્માઇલ કરતા હતા, જરાક થોડુંક સ્માઇલ એના મોઢા ઉપર આવી અને એના હોઠ છે એ વંકાઈ ગયા, વળી ગયા. અને એ બોલ્યા, ઓ શી ડઝન્ટ રિયલી એવર ટેલ મી હર વેર અબાઉટ્સ. તે ક્યાં છે? વેર અબાઉટ્સ એટલે કયા સ્થાને છે એ ક્યારેય એણે મને કીધું નથી. કોણે? તો કે નાનીએ. વેન નાના લેફ્ટ, ડૉક્ટર કામલે સહિત, આ બધી પ્રશ્નોત્તરી થઈ ગઈ ત્યારે નાના જ્યારે પસાર થઈ ગયા બધી પ્રશ્નોત્તરીમાંથી અને વયા ગયા ત્યારે એણે મને કીધું, હી ડઝન્ટ પરસીવ યોર નાની એઝ ડેડ. પરસીવ એટલે માની લેવું. હી ડઝન્ટ પરસીવ યોર નાની એઝ ડેડ, તારા નાની મૃત્યુ પામ્યા છે, સ્વર્ગસ્થ થયા છે એવું તારા નાના માની શકતા નથી. હી હેઝ બિગન ટુ લીવ અ ડબલ લાઈફ, તારા નાના છે એ હવે બે જિંદગી જીવવાનું શરૂ કરેલ છે. ઇનફેક્ટ ધેર ઇઝ મોર ઓફ હર એન્ડ લેસ ઓફ હિમ, હકીકતમાં તો એ વધારે પડતી જિંદગી તેની જીવે છે, તેની એટલે નાનીની, એ હર લખેલું છે, એન્ડ લેસ ઓફ હિમ, અને પોતાની જિંદગી એ ઓછી જીવે છે. હી હેઝ બિગન ટુ થિંક ઓફ હિમસેલ્ફ એઝ નાની, તારા નાના છે એ હવે પોતાની જાતને નાની વિચારે છે, કે પોતે જ હવે નાની છે એવું વિચારે છે. વોટ એવર હેપન્સ ઇટ હેપન્સ ટુ હર, જે પણ કંઈ થાય છે એ એને થાય છે, એને એટલે નાનીને થાય છે. શી ઇઝ ધ વન હુ નીડ્સ ટુ બી ફેડ, એ નાની છે કે જેને ખોરાકની જરૂર પડે છે, પોષણની જરૂર પડે છે. ટુ બી ફેડ એટલે પોષિત કરવું જોઈએ, ટુ બી ફેડ એટલે ને ખોરાક આપવો જોઈએ. નાના છે એ શું કામ ખાય છે? તો કે એ એવું માને છે કે નાનીને ભૂખ લાગી છે માટે એ ખાય છે. શી ઇઝ ધ વન હુ ફીલ્સ થર્સ્ટી, એ પાણી એટલા માટે પીવે છે કે એની અંદર જે માની લીધેલું છે કે મારામાં જ હવે નાની છે, મારામાં જ હવે મારી વાઈફ સમાઈ ગઈ છે, એટલે એ પાણી પીવે છે. શી ઇઝ ધ વન હુ ફીલ્સ ધ પેઇન, મારી નાની છે, તારી નાની છે કે જેની પત્ની છે, એને દુઃખ થાય છે, એને દર્દ થાય છે. એન્ડ ઇટ ઇઝ શી વુ ટેક ધ મેડિસિન્સ, અને એટલા માટે તેણી છે એ મેડિસિન્સ, દવાઓ લે છે. દવાઓ ખરેખર કોણ લે છે? નાના. પણ કોના માટે લે છે? તો કે નાનીને દર્દ થાય છે માટે. હી ઓનલી સ્વેલોઝ ધ પિલ્સ ઓન હર બિહાફ, એ તો નાની વતી ખાલી ગોળીઓ છે એ ગળી જાય છે. આઈ ડ્રો ધ ગુડ ડૉક્ટર બેક ટુ હિઝ હોમ, મારો ફ્રેન્ડ, મારો મિત્ર કામલે છે જે મારા ઘરે આવ્યો હતો, એને હું પાછો એના ઘરે મૂકવા ગયો. હી સેડ ધેટ નાના વોઝ સફરિંગ ફ્રોમ અ સોર્ટ ઓફ ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડર, એણે મને કીધું કે તારા નાના છે એ એક પ્રકારના ડિસઓર્ડર, માનસિક
પરિસ્થિતિમાં પલટો આવી જાય એવા પ્રકારના દર્દથી, એવા પ્રકારના રોગથી પીડાઈ રહ્યા છે જેનું નામ છે ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડર. એમાં તમે તમારી જાતને, તમારા સ્વને ભૂલી જાઓ છો. પર્સનાલિટી ડિસઓર્ડર એટલે તમારું વ્યક્તિત્વ છે એ આખું ડિસોસિએટિવ થઈ જાય છે, તમે એનાથી વિમુખ થઈ જાઓ છો એવા પ્રકારનો રોગ છે. ધ કન્ડિશન વોઝ લિટલ અન્ડરસ્ટુડ હી સેડ. પરિસ્થિતિ છે એ થોડીક સમજી શકાય એવી છે. એન્ડ ધેર વોઝ નો શ્યોર ક્યોર ફોર ઇટ, પણ એના માટે કોઈ ખાતરીપૂર્વકનો ઇલાજ છે એ મારી પાસે નથી. હી સેડ, એણે કીધું. વી વિલ કીપ એટ ઇટ, ડૂ અવર બેસ્ટ, આપણે જેમ છે એમ રહેવા દઈએ અને આપણાથી બનતું બધું જ સારું કરીએ. બટ એટ યોર નાનાસ એજ ધેટ કાઇન્ડ ઓફ રિકવરી ઇઝ નિયરલી ઇમ્પોસિબલ. પણ હવે તારા નાના જે ઉંમરના થઈ ગયેલા છે એમાં કોઈ પણ પ્રકારનો સુધારો આવી શકે એ વસ્તુ અશક્ય છે. એઝ આઈ વોઝ અબાઉટ ટુ લીવ હી આસ્ક્ડ મી, હું જ્યારે એને છોડીને એટલે કે એને મૂકીને પાછો ફરવાનો હતો ત્યારે એણે મને પૂછ્યું, ટેલ મી વન થિંગ, એક વાત મને કહે, હાઉ ડઝ ઇટ મેક એની ડિફરન્સ ટુ યુ વેધર હી ઇઝ નાના ઓર થિંક્સ હિમસેલ્ફ ટુ બી નાની. એક વાત મને કહે કે એ કાંઈ પણ ફરક પાડી શકે કે એ નાના છે કે પોતાની જાતને નાની માને છે. એમાં શું ફરક પડે કે એ પોતાની જાતને નાની માનવા લાગ્યા છે કે પછી તારા નાના છે. હાઉ ડઝ ઇટ ચેન્જ એનીથિંગ વેધર હી ઇટ્સ રાયતા બાય સ્ટેઇંગ યોર નાના. શું ફરક પડે કે એ તારા નાના બનીને રાયતા એક પ્રકારની વાનગી ખાય, ઓર રિફ્યુઝિસ ટુ ઇટ રાયતા બાય મોર્ફિંગ ઇન ટુ યોર નાની, કે પછી મોર્ફિંગ એટલે ચેન્જ થઈ જવું, કે પછી નાની બની અને પોતે રાયતા એક પ્રકારની વાનગી કે જે નાના તરીકે ખાય છે પણ નાની તરીકે નથી ખાતા, મનાઈ કરી દે છે, એમાં શું ફરક પડે. લેટ હિમ લીવ હિઝ લાઈફ એની વે હી વોન્ટ્સ ટુ, એને જે રીતે એની જિંદગી જીવી છે એને જીવવા દેને. આઈ વોઝ લેટ કમિંગ બેક હોમ, હું ખૂબ જ મોડેથી ઘરે આવ્યો. બટ આઈ ડીડ ફીલ ક્વાઇટ અનબર્ડન્ડ એન્ડ અ લોટ લેસ વરીડ બાય વોટ ડૉક્ટર કામલે હેડ સેડ. પણ હવે મને એવા પ્રકારનો બર્ડન, બોજો ન હતો, હું ક્વાઇટ રિલેક્સ થઈ ગયો હતો, મને એવા પ્રકારની હવે ચિંતા ન હતી. એન્ડ અ લોટ લેસ વરીડ, અને ઘણી બધી મારી ચિંતા છે એ ઓછી થઈ ગઈ હતી બાય વોટ ડૉક્ટર કામલે હેડ સેડ. કામલેએ મને કીધું હતું શું ફરક પડે છે કે એ નાના તરીકે જીવે કે નાની તરીકે જીવે. આ સાંભળી અને મારો જે મગજનો ભાર હતો એ ઘણો ઓછો થઈ ગયો હતો, હળવો થઈ ગયો હતો. આઈ થોટ ધ વે નાના હેડ મેડ હિઝ એડજસ્ટમેન્ટ વિથ નાની, મેં વિચાર્યું કે કેવી રીતે આટલા વર્ષોથી નાનાએ નાનીની સાથે પોતાનું એડજસ્ટમેન્ટ એટલે કે સમાયોજન કરેલું હશે. વી ટુ શુડ મેક એડજસ્ટમેન્ટ વિથ હિમ, હવે અમારે પણ એની સાથે સમાયોજન કરવું પડશે, એની સાથે રહેવું પડશે, એની કાળજી રાખવી પડશે. આઈ રીચ્ડ હોમ, હું ઘરે પહોંચ્યો. વેન આઈ વોક્ડ ઇન ટુ નાનાસ રૂમ ટુ વેક હિમ અપ, જ્યારે હું નાનાના રૂમમાં ગયો એને ઉઠાડવા માટે, આઈ ફાઉન્ડ હિમ સ્લીપિંગ ઇન નાનીસ બેડ, મેં જોયું કે એ પોતાના પલંગમાં નહોતા સૂતા પણ નાનીના પલંગમાં સૂતા હતા. આઈ લિફ્ટેડ ધ બ્લેન્કેટ ટુ વેક હિમ અપ, મેં બ્લેન્કેટ ઊંચું કર્યું એને જગાડવા માટે. આઈ વોઝ સ્ટન્ડ, હું આશ્ચર્યચકિત થઈને સ્તબ્ધ બની ગયો. હી વોઝ સ્લીપિંગ ઇન નાનીસ ધોતી એન્ડ બ્લાઉઝ, હવે એણે નાનીના કપડાં પહેરવાનું પણ શરૂ કરી દીધેલું હતું. મેં એને નાનીના કપડાં પહેરેલા સૂતેલા જોયા. આ પ્રકારનું સમાયોજન છે, આપણે એક વ્યક્તિ વગર ઘણા વખત સુધી રહી શકતા નથી. ક્યારેક વિચારજો કે તમે ઘરમાં એકલા છો, તમે કોઈ પણ પરિવારના સભ્ય સાથે નથી, પછી તમને પરિવારના સભ્યોની મહત્તા છે, મહત્વ છે એ સમજાઈ જશે. હોસ્ટેલવાળાને તમારે કહેવું ન પડે કે જે પોતાના ફેમિલી મેમ્બર્સને છોડીને આવે છે એ કેવી રીતે એડજસ્ટ કરતા હશે.
પણ બાબત આ જ છે મિત્રો કે જ્યારે વ્યક્તિ છે એ વયો જાય છે પછી એની સાથેના આપણું તાદાત્મય છે એનું એડજસ્ટમેન્ટ છે એ સતત ને સતત વધતું રહે છે. અહીંયા ખૂબ વધારે થઈ ગયું છે એટલે નાના છે એ નાની તરીકે જીવવા લાગે છે એવું આપણને બતાવેલું છે.